નમસ્કાર, હું હિના, આપનું સ્વાગત કરું છું ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન આપણું સુરતમાં. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરીશું આજની હેડલાઇન. હવે સમાચાર વિસ્તારથી. ઉત્તરાયણ પોલીસ મથકની હદમાં આવતી ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં ગતરાત્રિએ હિંમતભાઈ નામના વ્યક્તિ ઉપર પાડોશીએ ચપ્પુ વડે હુમલો કરતા આજરોજ તેમનું સારવાર દરમિયાન મોત નિપજ્યું છે. ઉત્તરાયણ પોલીસ મથકની હદમાં આવતી ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં હિંમતભાઈ નામના વ્યક્તિની તેમના પાડોશી સાથે ગતરાત્રિએ બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી ઉગ્ર બનતા પાડોશીએ ચપ્પુ વડે હિંમતભાઈને ઉપરા છાપરી ઘા ઝીંકી દીધા હતા. ગંભીરતાથી ઘવાયેલા હિંમતભાઈને સારવાર હેઠળ પીપી મળિયા હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં આજરોજ ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત નિપજતા પરિવારમાં માતમ છવાઈ ગયો હતો. આ મામલે ઉત્તરાયણ પોલીસે પાડોશી ઇસમ વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરી તેને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા ગરફોડ ચોરીના મુદ્દામાલ સાથે ચીકલીગર ગેંગના ત્રણ સભ્યોની ધરપકડ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે સુરત તેમજ ગીર સોમનાથ અને નવસારીના અલગ અલગ પોલીસ સ્ટેશનના નોંધાયેલા ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બાતમીના આધારે સુરતના પાંડેસરા વિસ્તારમાંથી ગરફોડ ચોરીના ગુનામાં નાસ્તા ફરતા આરોપી સત્તુસિંહ ભાદા, આયાસિંહ ભાદા અને નિર્મળસિંહ ભાદાને ઝડપી પાડ્યા છે. આ ત્રણેય ઇસમો પાસેથી ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ચાંદીની બે જોડી પાયલ, એક જોડી કડલા, આ ઉપરાંત ચોરી કરવાનો સામાન અને ચોરી કરેલી મોટરસાયકલ મળી 50,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા ઉધનામાં થયેલા ઘરફોડ ચોરીની કબૂલાત કરી હતી. તારીખ 4 ડિસેમ્બર 2022 રોજ રાત્રિના સમયે ઉધના બિયારસી ગેટ સામે આવેલા ગુરૂદ્વારાની ચાલમાંથી આરોપીઓએ પહેલા એક મોટરસાયકલની ચોરી કરી હતી. ત્યારબાદ ટ્રિપલ સીટમાં આવેલા ઉધનામાં આવેલા ઓમ શ્રી સાંઈ જલારામ સોસાયટીમાં બંધ મકાનમાં તેઓ ઘૂસ્યા હતા અને તિજોરીનો લોક તોડીને તેમાંથી ચાંદીના ઘરેણાની ચોરી કરી હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે આરોપી સત્તુસિંહ બાદા સામે ગીર સોમનાથના ઉના પોલીસ સ્ટેશનમાં 2 ગુના, ઉધના પોલીસ સ્ટેશનમાં 2 અને પાંડેસરા પોલીસ સ્ટેશનમાં 1 ગુનો નોંધાયો છે. આ ઉપરાંત આયાસિંહ ભાદા નામના આરોપી સામે ગીર સોમનાથના ઉના પોલીસ સ્ટેશનમાં 2 ગુના અને નવસારીના વિજળપુર પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીનો 1 ગુનો નોંધાયો હતો. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી અને ઘરફોડ ચોરી ડિટેક કરવા માટે 1-to-1 ફોલોઅપ લેવામાં આવતું હતું. આ દરમિયાન પીએસઆઈ મહિડા અને એમની ટીમને એક સ્પષ્ટ અને એક ચોક્કસ બાતમી મળેલી કે પાંડેસરામાં વડોદ ગામ ખાતે હાલમાં ત્યાં એક આયાસિંહ છે, એક સત્તુસિંહ છે અને નિર્મળસિંહ છે. આ લોકોએ ચોરીની મોટરસાયકલ લઈને ફરે છે અને એમાં કોઈ ને કોઈ જગ્યાએ જે ઘરફોડ કરેલી છે એનો મુદ્દામાલ લઈ અને વેચવા નીકળનાર હોવાની સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળતા તાત્કાલિક એ લોકોની ટીમ ત્યાં પહોંચી જાય છે. એને કોર્ડન કરવામાં આવે છે, કોર્ડન કરી અને 3-3 આરોપીને પકડી પાડવામાં આવે છે. 3-3 આરોપીઓની પૂછપરછ કરતા એની પાસેથી ચાંદીના જે આભૂષણો છે એ મળી આવેલ છે, તેમજ એક મોટરસાયકલ મળી આવેલ. આ મોટરસાયકલ એ લોકોએ ગુરુદ્વારા જે છે બીઆરટીએસ પાસે ત્યાંથી એ લોકોએ ચોરી કરેલ હતું અને જે આભૂષણો મળી આવેલા એ ઉધનાની અંદર જલારામ સોસાયટી છે ત્યાં બંધ મકાનને એ લોકોએ ટાર્ગેટ કરેલ હતી અને તિજોરી કાપી અને માલની ચોરી કરેલ હતી. આ 3-3 આરોપીઓ રીઢા ગુનેગારો છે, આંતરરાજ્ય ગુનેગારો છે. એ લોકો ગીર સોમનાથની અંદર, નવસારીની અંદર અને સુરતમાં પણ અસંખ્ય વાર પહેલાં પકડાઈ ચૂકેલ છે. હાલમાં પણ 3-3 આરોપી પાસેથી ઉધના જે 4 તારીખના રોજ ઘરફોડી કરેલ હતી એ ડિટેક થયેલ છે. હાલમાં એ રિમાન્ડ ઉપર છે અને રિમાન્ડ લઈ અને વધુ એ લોકોની પૂછપરછ કરી અને બીજા ગુનાઓ ડિટેક થવાની પૂરેપૂરી સંભાવના છે. સુરતના મગદલા ગામમાંથી 2 દિવસ પહેલા મળી આવેલા નવજાત મૃત બાળકના કેસમાં સગીર માતાની અટકાયત બાદ તેને ગર્ભવતી કરનાર પ્રેમીની પોલીસે ધરપકડ કરી છે. સુરતના છેવાડે આવેલા મગદલા ગામ ખાતેથી 15 વર્ષીય સગીર યુવતી માતા બની ગયા બાદ બાળકને જન્મ આપ્યો હતો. જો કે બાળકના જન્મતાની સાથે જ યુવતીએ બિલ્ડીંગના 3જા માળેથી નીચે ફેંકી દીધો હતો, જેને લઈ નવજાત બાળકનું મોત નિપજ્યું હતું. પોલીસે આ ઘટનામાં નિષ્ઠુર માતાની ધરપકડ કરી હતી, ત્યારે હવે સગીર યુવતીને માતા બનાવી દેવાતા તેના પ્રેમીની પણ ધરપકડ કરાઈ છે. પોલીસે યુવતીના પ્રેમી પ્રવીણ ભાંભોરની ધરપકડ કરી તેની સામે બળાત્કારનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
नवजात बाळक ने जन्म आपी तेने मौत आपनार माताની પોલીસે ધરપકડ કર્યા બાદ તેની સઘન પૂછપરછ હાથ ધરી હતી। દરમિયાન જાણવા મળ્યું હતું કે યુવતી 17 વર્ષની ઉંમરમાં જ માતા બની ગઈ હતી। યુવતીની બહેનપણીનો મિત્ર પ્રવીણ ભંભોર સાથે તેને પ્રેમ સંબંધ બાંધ્યો હતો। તેને આ પ્રેમ સંબંધમાં યુવતીએ તેની સાથે શારીરિક સંબંધ પણ ભોગવ્યો હતો, જેમાં યુવતી માતા બની ગઈ હતી। दरमियान लग्न पहला माता बनी जता तेनु पाप छुपावा सगीर युवतीए बाळक ने जन्म आपतानी साथे ज बिल्डिंग ना त्रीजा माळे थी मध्यरात्रिए फेंकी हत्या करी हती। हाल बन्ने आरोपीओ पोलिस कस्टडी में छे। कमरेज विधानसभाना धारासभ्य प्रफुल्लभाई पानसेरियानु मंत्रीमंडळमां समावेश कराया बाद तेओ पोताना मत विस्तारमां आवता लोकोए तेमनुं भव्य स्वागत कर्युं हतुं। गुजरात विधानसभानी चूंटणीमां भारतीय जनता पार्टीनी सरकार बनी छे, જેમાં સુરત જિલ્લાના 3 ધારાસભ્યોને સરકારમાં મંત્રી બનાવવાનો અવસર મળ્યો છે, જેને સુરત જિલ્લાની જનતાએ હર્ષ ઉલ્લાસથી વધાવી લીધો છે। કોંગ્રેસ વિધાનસભાના ધારાસભ્ય પ્રફુલ્લભાઈ પાનસેરિયા પોતાના મત વિસ્તારમાં આવતા જનતાએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું। કોંગ્રેસ તાલુકાના 84 ગામે આવેલા વિજય પેટ્રોલ પંપથી સ્વાગતની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં બેન્ડ બાજા અને ફટાકડા ફોડી કાર્યકરોએ પ્રફુલ્લભાઈને વધાવી લીધા હતા। ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરોમાં ખુશીની લહેર સાફપણે જોવા મળી હતી। જે કામરેજ વિધાનસભા મારા પરિવારજનો એટલે વિધાનસભા આખો મારો પરિવાર છે, એમના દ્વારા હું પ્રચંડ બહુમતીથી જીત્યો છું। આ જીત કાર્યકર્તાની છે, આ જીત ભારતીય જનતા પાર્ટીની છે, આ જીત નરેન્દ્રભાઈ મોદી સાહેબની કાર્યપદ્ધતિની છે। હું એક કાર્યકર્તા છું, હું કાયમિક માટે કાર્યકર્તા રહીશ। જે મને પદ આપવામાં આવ્યું છે એ સેવાના હેતુથી આપવામાં આવ્યું છે, કાર્યકર્તાએ મહેનત કરી છે, હું એળે નહીં જવા દઉં। અને મારો કામરેજ પરિવારે ગુજરાતમાં એકદમ ડિસિપ્લિનથી શ્રેષ્ઠ રીતે કામગીરી, સંગઠન, ચૂંટાયેલી પાંખ, બધા જ શહેરી અને રૂરલના તમામ કાર્યકર્તાઓ જ્યારે મને આટલું માન સન્માન અપાવવા કટિબદ્ધ બન્યા હતા, ત્યારે હું પણ આજે પ્રોમિસ આપું છું કે મારા વિસ્તારના કાર્યકર્તાઓએ મારા ઉપર મેં વિશ્વાસ રાખ્યો છે, આ વિશ્વાસ હું શ્રેષ્ઠ કર્મ કરી પૂરી ગુજરાતની શિક્ષણ ક્ષેત્રની વ્યવસ્થા મારા મને જેટલું સૂઝબૂઝ છે ત્યાં સુધી ખૂબ નિષ્ઠાપૂર્વક અને પ્રમાણિકપણે એનું નિભાવીશ, અને આવનારા સમયમાં આ પદ રહી હું મારું યોગદાન આપીશ એ શ્રેય ભારતીય જનતા પાર્ટીને જાય છે, મારા કામરેજ તમામ પરિવારજનોને કાર્યકર્તાને સંગઠનને ચૂંટાયેલી પાંખને જાય છે, આદરણીય નરેન્દ્રભાઈને આ જીતનો શ્રેય હું આપી રહ્યો છું। અસ્તુ ભારત માતા કે જય વંદે। સુરત સ્ટેશનનો રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ આખરે 6 વર્ષે શરૂ થયો છે, જેમાં સિમેન્ટ યાર્ડને ખાલી કરીને બેરિકેડ લગાવી દેવાયા છે। હવે ત્યાં નવા પ્લેટફોર્મ બનાવાશે। હવે અહીં 2016માં જાહેર કરાયા મુજબ 877 કરોડના ખર્ચે નવું રેલવે સ્ટેશન તૈયાર કરાશે। આ પ્રોજેક્ટ 48 મહિનામાં પૂરો કરી દેવાનો ટાર્ગેટ છે। સુરતનું વર્લ્ડ ક્લાસ રેલવે સ્ટેશન બનાવવા માટે આરએલડીએ, એસઆઈટીસી, એસએમસી અને જીએસઆરટીસી પણ ભાગ લેશે, બીઆરટીએસને પણ જોડી દેવાશે। સુરત ઇન્ટિગ્રેટેડ ટ્રાન્સપોર્ટેશન ડેવલપમેન્ટ કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીએ કહ્યું કે આગામી દિવસોમાં હાલના સ્ટેશનના પ્લેટફોર્મનું ક્રમશઃ ડિમોલિશન કરી બાંધકામ શરૂ કરાશે। હાલમાં સુરતથી ઉપડતી ટ્રેનો ઉધનાથી ઉપડશે, આ માટે રેલવે બોર્ડની પાસેથી મંજૂરી માંગી છે। સુરત સ્ટેશનનું કામ શરૂ થશે ત્યારે ઉધના સ્ટેશન પર બનાવાયેલા 2 નવા પ્લેટફોર્મનો ઉપયોગ ટ્રેનોને ડાયવર્ટ કરવા માટે કરી શકાશે। ભારત દેશના સૌથી પહેલા મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ સ્ટેશનનું ખાતમુહૂર્ત જે પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં થયું એનું કામ શરૂ થઈ ચૂક્યું છે। 30મી નવેમ્બરે એનું ટેન્ડર 878 કરોડનું અપાઈ ગયું છે, અને કામકાજની અંદર 3 તબક્કામાં કામ થશે। પહેલા તબક્કાની અંદર જે સ્ટેશનનું કામ શરૂ થયું છે એમાં લોકોને અગવડ ના પડે એ પ્રમાણે ગોડાઉનની અંદર એનું સિમેન્ટ, એનું ફેબ્રિકેશન વર્ક અને કોઈપણ સિઝનમાં કામ ઝડપથી 4 વર્ષમાં કામ પૂરું થાય એના માટેની તૈયારીઓ અમે શરૂ કરી દીધી છે। નવા રેલવે સ્ટેશન પર અલગ એન્ટ્રી એક્ઝિટ સાથે કોન્કોર્સ અને વીઆઈપી લોન્ચ હશે। ઇન્ટિગ્રેટેડ ટ્રાન્સપોર્ટેશન હેઠળ બસ સ્ટેશન પણ બનાવાશે, અને 18 મીટરની ઊંચાઈ પર રૂફ પ્લાઝા, કોમર્શિયલ પ્લાઝા પણ હશે, તેમજ મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટેશન હબ રેલવે, બસ, મેટ્રો, બીઆરટીએસ,
ખાનગી વાહનો રસ્તાઓને એકીકૃત કરાશે। આ રેલવે સ્ટેશનમાં મુખ્ય આકર્ષણો ઇન્ટરસિટી બસ સ્ટેશન, આંતરરાજ્ય બસ સ્ટેશન, વ્યાપારી ટાવર, ચાર વધારાના પ્લેટફોર્મ તથા મોલ બનશે। જો કે આ રેલવે સ્ટેશન બન્યા બાદ સુરતની મૂર્ત બદલાઈ જશે તેમાં કોઈ વિમત નથી। તો હવે સમય છે એક વિરામનો। मैं जीवन हूं, जानते तो होंगे आप मुझे, आपके अंदर भी तो हूं। कोई मुझे पेड़ों की छांव में ढूंढता है तो कोई आलीशान गाड़ियों में। गला सूखा हो या जमीन, बस जीवन ही तो है जो सबके काम आता है। पहले मैं हर जगह आसानी से मिल जाता था, अब मैं बाजारों में मिलता हूं। कुछ तो होगा मुझमें, तभी जीवन को प्यास में लोग प्यार से पानी बोलते हैं। बचपन से यही तो सुना है, जल ही जीवन है। आखिरी बूंद आईटीवी नेटवर्क की मुहिम। અને હું આવી રહ્યો છું આપની સમક્ષ એક પ્રવાસ લક્ષી કાર્યક્રમ લઈને, ચાલો ફરવા, જેમાં આપણે વાત કરીશું દેશ વિદેશના જોવાલાયક સ્થળોની અને એને લગતા પાંચ ક લક્ષી પ્રશ્નોના જવાબ આપવાનો પ્રયત્ન કરીશું। કઈ જગ્યા, ક્યાં આવી, ક્યારે જવાનું, કેવી રીતે જવાનું અને કેમ જવાનું, ત્યાં શું જોવા જેવું છે, અને બાકીના બધાને આરામ ખુરશીની સફર, આર્મચેર ટ્રાવેલિંગની મજા મળશે। તો ચાલો ફરવા। વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે। સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે સુરત પોલીસ દ્વારા સમયાંતરે કોમ્બિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, જે અંતર્ગત પાંડેસરા પોલીસે વડોદ એસએમસી આવાસમાં આવેલી પોલીસ દ્વારા અચાનક અડધી રાત્રે સરપ્રાઇઝ કોમ્બિંગની કામગીરી હાથ ધરી 278 તત્વો સામે કાર્યવાહી કરી છે। પાંડેસરા પોલીસની હદમાં આવતા વડોદ એસએમસી આવાસમાં સુરત પોલીસના એચ ડિવિઝન દ્વારા મોડી રાત્રિએ 3:30-6 વાગ્યા સુધી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં એચ ડિવિઝન હદ પોલીસ હદ વિસ્તારમાં આવતા પાંડેસરાના વડોદ ગામના સૌથી મોટા આવાસમાં આ સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવતા પોલીસને મોટી સફળતા મળી છે। મોડી રાત્રે પોલીસની જુદી જુદી ટીમ દ્વારા સમગ્ર વડોદ ગામના આવાસને કોર્ડન કરી લીધું હતું। પોલીસ દ્વારા વડોદ એસએમસી આવાસમાં આવવા જવાના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ પર તથા સિદ્ધાર્થનગર ઝુંપડપટ્ટી તથા આજુબાજુના વિસ્તારમાં નાકાબંધી કરી કોમ્બિંગની કાર્યવાહી કરવામાં આવી હતી। આ કામગીરીમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિત પાંડેસરા, ખટોદરા, અલથાણ પોલીસ સ્ટેશનમાં મળી 85 વધુ પોલીસ કર્મીઓની ટીમ બનાવવામાં આવી હતી। તેઓ દ્વારા લાઠી, હેલ્મેટ, ટોર્ચ જેવા સાધનો સાથે 84 બિલ્ડિંગના કુલ 1512 રૂમોમાં તેમજ આસપાસના વિસ્તારમાં આવેલા જાળી ઝાંખરાવાળા ખુલ્લા વિસ્તારમાં તપાસ કરવામાં આવતા રેમ્બો છરા, ચપ્પુ તથા ધોકા વગેરે હથિયાર સાથે 21 જેટલા ઇસમો મળી આવતા તેઓના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી। કોગ્નિઝેબલ ગુનો કરવાની શક્યતા ધરાવતા 53 જેટલા ઇસમો વિરુદ્ધ અટકાતી પગલાં લેવામાં આવ્યા હતા। ગુનો કરવાની ટેવવાળા 67 ઇસમો વિરુદ્ધ અટકાતી પગલાં ભરાયા હતા। કોમ્બિંગની કામગીરી દરમિયાન 4 લોકો કીધેલા મળી આવતા તેઓના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી હતી। વડોદ વિસ્તારમાં આવેલા સક્રિય ગુનેગારો 21 તથા એમસીઆર 10 તથા હિસ્ટ્રીશીટર તથા લિસ્ટેડ 2 બુટલેગરોને ચેક કરવામાં આવ્યા હતા। આ સાથે નંબર પ્લેટ વગરના વાહનો અને બિનવારસી હાલતમાં મળી આવેલા 12 વાહનો મળી કુલ 122 વાહનો જપ્ત કર્યા છે। આ સાથે ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપી મહેફૂઝ દાઉ શેખને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી। આ ઉપરાંત ઉત્તરપ્રદેશના હમીરપુર જિલ્લાના લલપુર પોલીસ મથકમાં નોંધાયેલા અપહરણના ગુનાનો ભોગ બનનારની સાથે તે આરોપીને ઝડપી પાડવામાં આવ્યા હતા। સૂચનાથી તથા સેક્ટર 2 સાહેબની માર્ગદર્શન નીચે જોન ફોર્સ શ્રી સાગર બાગમાર સાહેબની અધ્યક્ષતામાં ગઈકાલે પાંડેસરા પોલીસ વિસ્તારમાં વડોદ, સિદ્ધાર્થનગર તેમજ બેસ્તાન વિસ્તારમાં આવાસ અને ઝુંપડપટ્ટી વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવે, જે કોમ્બિંગમાં કુલ 122 બાઇક જેમાં 110
फेन्सी नंबर प्लेट 207 मुजब कामगिरी करेली छे अने 10 वाहन बिनवारसी मळेला छे। आ उपरांत 135 केसो छरी चप्पा साथेना जे 21 केस करवामां आव्या छे। आ उपरांत प्रोहिबिशनना 5 केस करवामां आव्या छे। आ उपरांत 142 એટલે કે તડીપાર ભંગનો કેસ કરવામાં આવેલ છે। એ સિવાય કોમિંગ દરમિયાન ઉત્તર પ્રદેશ પોલીસ જિલ્લા ઉત્તર પ્રદેશ સ્ટેટના 363 બે આરોપીઓ વોન્ટેડ આરોપીઓ પાંડેસરા પોલીસ સ્ટેશનને હાથ લાગેલા હતા, જેમાં યુપી પોલીસ અહીં આવેલ હતી, જેની વિગત આધારે કોમિંગ દરમિયાન અમે બે આરોપીની ધરપકડ કરેલ છે અને એક આરોપી 379-114 વોન્ટેડ આરોપી હતો મહેફૂઝ કરીને, જે પણ ગઈકાલે સિદ્ધાર્થનગર ખાતેથી ઝડપી પાડવામાં આવ્યું છે। આમ એકંદરે કોમિંગમાં રૂટીન કામગીરી સાથે સાથે વોન્ટેડ આરોપી અને સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવેલ છે, જેમાં ઝોન 4 સાહેબની ટીમને સારી એવી સફળતા મળેલ છે। જી, કોમિંગ દરમિયાન એમસીઆર હિસ્ટ્રી સીટર તથા વારંવાર ગુનો કરવાની ટેવવાળા 67 જેટલા આરોપીઓ પકડ્યા છે, તેમજ સીઆરપીસી 151-107 મુજબ 53 વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે। આમ કુલ્લે 115-117 જેવા આરોપીઓની પણ અટક કરવામાં આવેલ છે। ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પંડિત દીનદયાળ ઇન્ડોર સ્ટેડિયમ ખાતે સ્પાર્કલ ઇન્ટરનેશનલ 2022નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પહેલા દિવસથી જ ગ્રાહકો દ્વારા સારો પ્રતિસાદ મળી રહ્યો છે। સુરત શહેરના દીનદયાળ ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સ્પાર્કલ ઇન્ટરનેશનલ 2022નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 30થી વધુ સ્ટોલ જ્વેલરીના સ્ટોલ્સ લગાવવામાં આવ્યા છે। અહીં 50,000થી લઈ 1 કરોડ સુધીના દાગીના પ્રદર્શિત કરવામાં આવ્યા છે। આ કાર્યક્રમમાં દક્ષિણ ગુજરાત અને સમગ્ર રાજ્યના જુદા જુદા શહેરોમાંથી લોકો મુલાકાત લેવા આવી રહ્યા છે। આ પ્રદર્શન અંગે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ હિમાંશુ બોડાવાલાએ જણાવ્યું હતું કે સ્પાર્કલ પ્રદર્શન ગુણવત્તામાં સર્વશ્રેષ્ઠ છે અને વ્યાપારિક સંબંધો વિકસાવવામાં મદદરૂપ થાય છે। આ પ્રદર્શનમાં જ્વેલરી મેન્યુફેક્ચરર્સ અને ડિઝાઇનરો પોતાના વિવિધ ઉત્પાદનો પ્રદર્શિત કરી રહ્યા છે। આ પ્રદર્શન કાર્યક્રમમાં હેરિટેજ જ્વેલરી, એક્સક્લુઝિવ બ્રાઇડલ કલેક્શન, નવાબી કોન્સેપ્ટ, ફ્યુઝન જ્વેલરી, પોલકી અનકટ, બિકાનેરી મીના, રજવાડી, ફેન્સી ડાયમંડ અને એન્ટી ગોલ્ડ જ્વેલરી મૂકવામાં આવી છે। સ્પાર્કલ પ્રદર્શનને લોકો દ્વારા ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે। સુરત શહેરના પ્રથમ નાગરિક મેયર હિમાલી ભોગાવાલાએ આજરોજ આ એક્ઝિબિશનની મુલાકાત લઈ મૂકવામાં આવેલી જ્વેલરીના વખાણ કરી જણાવ્યું હતું કે આવા કાર્યક્રમોથી ડાયમંડ સિટી સુરતને વધુ એક નવી ઓળખ મળશે। સુરત શહેરમાં ચેમ્બર ઓફ કોમર્સ ના માધ્યમથી સ્પાર્કલ 2022 જેમ એન્ડ જ્વેલરીનું આજે સુરત ઇન્દોર સ્ટેડિયમમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને વિશેષ કરીને આ જેમ એન્ડ જ્વેલરીના ઉદ્ઘાટન પ્રસંગે જ્યારે સુરત સિટીને ડાયમંડ સિટી તરીકે ઓળખવામાં આવે છે ને, તો આજે સાચા અર્થમાં અહીંયા એક એક સ્ટોલ પર તમને એક અલગ અલગ વેરાયટી, અલગ અલગ ડિઝાઇન જોવા મળશે અને એ જ્વેલરીના માધ્યમથી સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર દેશમાં આ જેમ એન્ડ જ્વેલરી સ્પાર્કલના માધ્યમથી આપણે વિશેષ કરીને મહિલાઓ પણ, લેડીઝોએ પણ અહીંયા ડિઝાઇન કરેલી જ્વેલરી આપણે અલગ અલગ સ્ટોલ પર જોઈ શકીશું અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માધ્યમથી વાયબ્રન્ટ ગુજરાતના માધ્યમથી પણ આપણે સૌએ આ સ્પાર્કલને, ડાયમંડને એને સ્પાર્કલના માધ્યમથી ડાયમંડ સિટીનું જે કરી રહ્યા છે, સુરત સિટીની ઓળખ બનાવી રહ્યા છે, તે આ ઓળખને એક નવી ફરીથી એક ઉડાન મળશે। આજનો સ્પાર્કલ જેમ એન્ડ જ્વેલરીનું એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે 16-17 ડિસેમ્બર 2022 ઇન્દોર સ્ટેડિયમ સુરત મુકામે થવા જઈ રહ્યું છે। 30થી વધારે એક્ઝિબિટર્સ આમાં ઉપસ્થિત રહ્યા છે અને આ વખતે અલગ અલગ પ્રકારની ડિઝાઇન, પોલકી ડિઝાઇન, રજવાડી, આપણી જે એસ્થેટિક વેલ્યુ છે એ ટાઈપની ડિઝાઇનો પ્રદર્શિત થવા જઈ રહેલી છે। 30થી વધારે સ્ટોલ્સ આપણા આ વખતના એક્ઝિબિશનમાં સુરત સાઉથ ગુજરાત સુધી, ગુજરાત સુધી આપણે લોકોને ઇન્વિટેશન મોકલા છે એટલે સારા પ્રમાણમાં વિઝિટર્સ આવશે એવી આશા છે। કોસંબા ખાતે આવેલા ઈ દાવજી મેમોરિયલ સ્કૂલ ખાતે 18મા એસવીએસ કક્ષાના ગણિત વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળ વૈજ્ઞાનિકોએ પોતાની કૃતિઓ રજૂ કરી તમામને મંત્રમુગ્ધ કર્યા હતા। જિલ્લા શિક્ષણ અધિકારી સુરત અને શાળા વિકાસ સંકુલ દ્વારા આયોજિત આ પ્રદર્શનીમાં એસવીએસ 14ની કુલ 39 શાળાઓમાંથી વિદ્યાર્થીઓ દ્વારા 78 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી।
આ કાર્યક્રમની શરૂઆત પ્રાંત અધિકારી ડોક્ટર જનમ ઠાકોર અને હાજર મુખ્ય મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરી ઉદઘાટન કર્યું હતું. આ કાર્યક્રમમાં ઈ દાવજી સ્કૂલના ટ્રસ્ટી ઇબ્રાહીમ દાવજી, કોસંબા આદર્શ કેળવણી મંડળના પ્રમુખ રાકેશ સોલંકી, મંડળના મંત્રી દેવેન્દ્રસિંહ ચૌહાણ, તરસાડી નગરપાલિકાના પ્રમુખ મીના શાહ તેમજ મુખ્ય અતિથિ તરીકે અશોક તિવારી, કોલેજના મેનેજિંગ ટ્રસ્ટી વીએસ પટેલ તથા દાવજી સ્કૂલના ટ્રસ્ટીની માતા આયશાબેન તેમજ એસવીએસ 14ના કન્વીનર પારસભાઈ મોદી તથા એસવીએસ 14ની શાળાઓના તમામ આચાર્યો સહિત મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં 10 કૃતિઓને વિજેતા જાહેર કરવામાં આવી હતી. આ વિજેતા કૃતિઓ આગામી જિલ્લા કક્ષાના પ્રદર્શનમાં પ્રદર્શિત કરાશે, જે વાવના વશિષ્ઠ વિદ્યાલય ખાતે તારીખ 22, 23 અને 24 ડિસેમ્બરે યોજાશે. તાપી જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગમાં કાર્યપાલક ઇજનેરને પોતાની પૂર્વ શ્રેષ્ઠ કામગીરી બદલ રાષ્ટ્રીય કક્ષાનો સ્કોચ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે, જ્યારે પોતાની શ્રેષ્ઠ કામગીરી બદલ તેઓ અત્યાર સુધીમાં 18થી વધુ એવોર્ડ મેળવી ચૂક્યા છે. આ સાથે જ તાપી જિલ્લા સેવા સદનમાં એકમાત્ર વિભાગ એવું તેમણે કાર્યરત કર્યું છે કે જે વિભાગમાં આમ જનતા માટે ફરિયાદ પેટીનું સુવિધા ઉભી કરી ઉત્તમ કામગીરીની વ્યાખ્યા ઉભી કરી છે. તાપી જિલ્લા સેવા સદન ખાતે સિંચાઈ વિભાગ ખાતે કાર્યપાલક ઇજનેર તરીકે ફરજ બજાવતા ધર્મેશ પટેલ, જેઓ વર્ષ 2018માં ભાવનગરમાં સિંચાઈ ખાતાના કાર્યપાલક ઇજનેર તરીકે કારભાર સંભાળ્યો હતો, તે દરમિયાન ભાલ પ્રદેશના પાણી ભરાવાની સમસ્યાથી લગભગ 25 વર્ષથી લોકો પીડાતા હતા અને કાયમી હલ માટે માંગ કરી રહ્યા હતા, પણ કુદરતી વિષમ પરિસ્થિતિને કારણે કામ જરા પણ અઘરું હતું પણ અશક્ય ન હતું. હકીકતમાં ભાવનગરનો ભાલ વિસ્તાર જ્યાં કાળુ ભાર સહિત 7 નદીઓ ભેગી થાય છે, આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે ધર્મેશભાઈ કટિબદ્ધ બન્યા હતા, જેથી તેમને આજે રાષ્ટ્રીય કક્ષાના એવોર્ડથી પ્રસિદ્ધિ મેળવી છે. ભાવનગરમાં વહીવટી તંત્ર, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી અને એમની વહીવટી ટીમ સિંચાઈ વિભાગ સાથે સંકલન કરી અને ભાવનગરમાં ભાલ વિસ્તારમાં પાણી ભરાવાની પરિસ્થિતિ હતી એ છેલ્લા 25-30 વર્ષથી ખૂબ જ કષ્ટદાયી પરિસ્થિતિ હતી. વરસાદ જ્યારે થતો હોય ત્યારે ઉપરવાસમાં 4000 સ્ક્વેર કિલોમીટરનું પાણી ભાલ વિસ્તારમાં ભેગું થતું હતું અને એના લીધે સામાન્ય જનજીવન ખોરવાઈ જતું હતું. 500 સ્ક્વેર કિલોમીટર વિસ્તારમાં પાણી ભરાવાથી ખેતી સંપૂર્ણ ડૂબી જતી હતી અને જે કાંઠા વિસ્તારમાં મીઠાના અગરો હતા એ પણ પાણીમાં ગરકાવ થઈ જતા હતા. પાણી ભરાવાના પ્રશ્નને ગુડ ગવર્નન્સ દ્વારા સંતોષકારક રીતે એનું સોલ્યુશન લાવી અને પાણીનો નિકાલ કરેલો, જેના બદલ સ્કોચ એવોર્ડથી મને સન્માનિત કરવામાં આવ્યો છે. 3જા નંબરે એટલે કે સિલ્વર નોમિનેશન થયેલું હતું અને એમાંથી સ્કોચ એવોર્ડ મળ્યો છે. સ્કોચ એવોર્ડ આમ રેપ્યુટેડ કહેવાય, આખા ઇન્ડિયામાં લગભગ 800થી વધારે એન્ટ્રીઓ આવેલી હતી અને જે આઈએએસ કક્ષાના અધિકારીઓને મળતો હોય એ એવોર્ડ એન્જિનિયર તરીકે મને મળ્યો એટલે હું હર્ષની લાગણી અનુભવું છું. છેલ્લા 3 મહિનાથી તાપી જિલ્લામાં ફરજ બજાવતા ડીઆર પટેલે જણાવ્યું હતું કે ભાલ વિસ્તારમાં જ્યાં પાણી ભરાવાની સમસ્યા છે એ 500 સ્ક્વેર કિલોમીટર વિસ્તારમાં સૌ પ્રથમ સર્વે કામગીરી આદરી હતી. કઈ રીતે પાણી બહાર કાઢવું એના વિચાર મંથન બાદ ચેનલનું કામ શરૂ કરાયું. કુલ 25 કિલોમીટર લાંબી ચેનલ 15 મીટર પહોળી અને 3.5 મીટર ઊંડી છે. ચોમાસામાં વેરવિખેર નદીઓનું પાણી વિવિધ ચેનલમાં વહીને મેઇન ચેનલમાં એકત્ર થાય અને ત્યાંથી બધું પાણી દરિયામાં ઠલવાય અને સાથે સાથે લોકોની મુસીબતો પણ જાણે આ જ દરિયામાં ઠલવાઈ ગઈ. વર્ષ 2021થી ભાલ વિસ્તારની આ સમસ્યાનો હલ આવતા લોકોમાં તો ખુશી છે જ, પણ સરકાર પણ ખુશ થઈ અને હાલમાં જ એમના ઇજનેરી કૌશલ્યથી ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યાનો ગુડ ગવર્નર્સથી ઉકેલ લાવવા માટે સ્કોચ એવોર્ડથી તેમને સન્માનિત કરવામાં આવ્યા. આ ઉપરાંત ડીઆર પટેલને સુજલામ સુફલામની બેસ્ટ કામગીરી, વર્ષ 2020માં ભાવનગરમાં કોરોના વોરિયર્સ તરીકે વહીવટી તંત્રનું અભિન્ન અંગ બની કોરોનાની કામગીરી માટે એવોર્ડ મળ્યા છે, તો બેસ્ટ ઇજનેરનો એવોર્ડ પણ મળ્યો. એમને અત્યાર સુધીમાં 18થી વધુ સન્માનનીય એવોર્ડ મળી ચૂક્યા છે. ત્યારે હાલ તાપી જિલ્લા સેવા સદનમાં સિંચાઈ વિભાગની કચેરીએ તેઓ દ્વારા આમ જનતાની સમસ્યાને વહેલી તકે ન્યાય આપી શકાય અને પ્રશાસનની કામગીરી અને જનતાની સમસ્યા વચ્ચેની કામગીરી
गुड गवर्नन्स तरफी थाय તે હેતુથી કચેરી બહાર ફરિયાદ પેટી પણ મૂકવામાં આવી છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચારો માટે જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત. નમસ્કાર.